જયદોર સરસ્વતી વિદ્યા વિહાર શાળામાં આજે સવારે શાળાના કેમ્પસમાં વિશ્વ મહિલા દિવસ અને ધૂળેટી દિવસ મનાવવામાં આવ્યો. પ્રસંગોપાત શ્રીમતી અલકાબેન શ્રીમાળીએ જણાવ્યું કે મહિલાઓના સન્માનની સાથે તેમની સ્વતંત્રતા પર કોઈ અસર ન થાય. ઘરેલુ હિંસા, સરકારી પ્રાઇવેટ સેક્ટરમાં મહિલાઓની સાથે સાથે કર્મચારીઓ દ્વારા બનતી ઘટનાઓ ભારતીય સમાજ માટે કલંકરૂપ ન બને તે માટે આપણે સાચા અર્થમાં મહિલાઓને આઝાદી અપાવવી જોઈએ. દિવસે દિવસે મહિલાઓ પર થતા અત્યાચાર, જેમાં બાળકીઓ પર થતા દુષ્કર્મની ઘટનાઓ હૃદય કંપાવી દેતી હોય છે. સમાજમાં મહિલા હક અધિકારીઓ પર તરાપ મારવા સમાન ગણાય. વિશ્વમાં 8 માર્ચ વિશ્વ મહિલા દિવસ તરીકે યોજાઈ રહ્યો છે ત્યારે અનેક ક્ષેત્રોમાં મહિલાઓએ પોતાની ભૂમિકા સારી ભજવી છે. હવે આવનારો સમય મહિલાઓ માટે સારો રહ્યો છે. દેશના વડાપ્રધાન, મુખ્યમંત્રી, સ્પીકર, રાષ્ટ્રપતિ, બેંક, રેલવે, રાજકારણ, પોલીસ ખાતું હોય કે પછી બસ કંડક્ટર, રિક્ષા ચાલક સુધી મહિલાઓ ધીમે ધીમે આગળ વધી રહી છે, જે મહિલાઓ માટે સન્માનિત બાબત ગણાય. સરકારે સંદેશો આપતા જણાવ્યું હતું કે સરકારી યોજનાના વાલી દીકરી થકી યોજના થકી બાળકીના જન્મ પ્રમાણ વધારવા, શિક્ષણમાં ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવા સરકાર દ્વારા યોગ્ય કદમ ઉઠાવ્યું છે. આ મહિલાઓ માટે સારી ભેટ આપવામાં આવી છે. દિયોદર શાળામાં વિદ્યાર્થીઓએ હોળી પર્વમાં અબીલ, ગુલાલ અને રંગને છોડો ઉડાડીને ખૂબ જ આનંદ મસ્તીમાં વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોએ હોળીનો તહેવાર મનાવ્યો. કિશોર નાયક, GTV ન્યૂઝ, બનાસકાંઠા.